ઘણી બાળમિત્રો આજે આપણે ધોરણ 4 માં વિષય છે ક્વિઝ માસ્ટર એટલે કે જીકે સામાન્ય નામ બરાબર આ તમારી પાસે આ પુસ્તક હશે આઈડિયલ ક્વિઝ માસ્ટર તો હવે આપણે પેજ નંબર 3 માં શીખવાના છીએ કે આપણો ગુજરાત બરાબર પહેલો ચેપ્ટર નંબર છે 1 ગુજરાત એક પરિચય ગુજરાતનો એક પરિચય લઈશું ભાગ છે પહેલો વિષય છે ક્વિઝ માસ્ટર ધોરણ છે ચાર તો આજે આપણે અહીંયા ભણવાના છીએ તો આમાં આપણે આપ્યું છે પેજ નંબર 3 પર જુઓ આપણું ગુજરાત એમાં સ્થાપના તો આપણી ગુજરાતની સ્થાપના થઈ હતી 1 મે 1960 ના દિવસે 1 મે 1960 ના દિવસે હવે પાટનગર તો આપણા ગુજરાતનું પાટનગર પહેલા કયું હતું પહેલા અમદાવાદનું સ્થાપના થઈ ત્યારે જ્યારે હાલમાં છે ગાંધીનગર હમણાં હાલમાં છે ગાંધીનગર હવે એનું સ્થાન તો આપણા ગુજરાતનું સ્થાન છે 20 અંશ થી 0.1 અંશ સુધી અને પછી છે ઉત્તર અક્ષાંશ થી 24 અંશ થી 0.7 અંશ સુધી ઉત્તર અક્ષાંશ અને 68 અંશ થી 0.64 પૂર્વ રેખાંશ થી 74 અંશ થી 0.4 અંશ પૂર્વ રેખાંશ બરાબર તો એવી રીતે આપણે સ્થાન જોઈ હવે આપ ક્ષેત્રફળ તો આપ ક્ષેત્રફળ કેટલું ચોરસ સેમી છે આપણે જોવાનું છે બરાબર તો 196024 કિમી એ આપણું ક્ષેત્રફળ છે હવે કુલ વસ્તી તો આપણી કુલ વસ્તી 2011 ની વસ્તી પ્રમાણે અહીંયા ગણતરી લીધી છે 2011 ચોમાં બરાબર 6,83,328 છે બરાબર તો આ કુલ વસ્તી છે હવે દર ચોરસ કિમી વસ્તી કેટલી થાય છે દર ચોરસ કિમી વસ્તી થાય 308 બરાબર હવે આ જિલ્લાઓ તો આપણા હાલના કેટલા જિલ્લાઓ છે હાલમાં આપણા 33 જિલ્લાઓ છે અને સ્થાપના સમય કેટલા હતા 70 જ્યારે એની સ્થાપના થઈ હતી જિલ્લાઓની ત્યારે 70 હતા જ્યારે અમને છે 33 જિલ્લાઓ તાલુકા તો ગુજરાતના તાલુકા છે 250 અને ગામડાઓ છે 18,225 અને સ્ત્રી અને પુરુષનું જાતિ પ્રમાણ તો 1000 પુરુષો હોય તેમાં 918 મહિલાઓ હોય સાક્ષરતાનું પ્રમાણ કે ગણતર તો પુરુષો 79.31% હોય 79.31% હોય તેમાંના પુરુષો કેટલા હોય 87.23% મહિલાઓ જ્યારે મોટા મહિલાઓ ઘણી હોય 70%થી 73% એટલે કે મહિલાનું મતદાન પ્રમાણ ઓછું છે લોકસભાના સભ્યો છે 26 રાજ્યસભાના સભ્ય છે 14 અને વિધાનસભાના સભ્ય છે 182 હવે ગુજરાતના પંચાયતી રાજનો અમલ જ્યારે પંચાયતી રાજનો અમલ ક્યારે થયો તો 1 એપ્રિલ 1963 ના દિવસે પંચાયતી રાજ્યનો અમલ થયો બરાબર પછી હવે છે મુખ્યમંત્રી તો પહેલા મુખ્યમંત્રી કોણ હતા આપણા પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા હવે કોણ છે હવે છે વિજય રૂપાણી તમને કહી દઈએ કે આપણા મુખ્યમંત્રી કોણ છે વિજય રૂપાણી પ્રથમ રાજ્યપાલ શ્રી કોણ હતા પહેલા પ્રથમ રાજ્યપાલ શ્રી હતા મેની નવાજ જંગ જ્યારે વર્તમાનના પ્રથમ રાજ્યપાલ શ્રી કોણ છે શ્રી આચાર્ય દેવવ્રત બરાબર આચાર્ય દેવવ્રત પછી છે પ્રથમ રાજ્યપાલ શ્રી જોયું આપણે સૌથી લાંબી નદી કઈ છે તો સાબરમતી સૌથી લાંબી નદી કઈ છે તો સાબરમતી 321 કિમી થી પણ વધારે છે હવે સૌથી મોટી નદી છે નર્મદા બરાબર કુલ લંબાઈ કેટલી છે તેની 1310 કિમી થી પણ વધારે છે જ્યારે ગુજરાતમાં 160
હિમી બરાબર હવે સૌથી ઊંચો પર્વત કયો છે સૌથી ઊંચો પર્વત છે ગિરનાર એની ઊંચાઈ છે 1020.576 મીટર સૌથી મોટું જળ પરિયોજના છે સરદાર સરોવરનો બંધ સૌથી મોટું જળ પરિયોજના છે બરાબર હવે આપણે જાણ્યું એ પ્રમાણે સૌથી મોટી નદી કઈ પર્વત કયો વસ્તી કેટલી ક્ષેત્રફળ કેટલું બરાબર આ બધું આપણે પેજ નંબર 3 પર આપણે ભણ્યા છીએ તો જાણવા જેવું છે બરાબર હવે જાણવા જેવું કચ્છ જિલ્લા વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો છે કચ્છ જોયું તો આપણે તો સૌથી મોટો જિલ્લો કચ્છ કહેવાય છે તેનું ક્ષેત્રફળ છે 45,652 ચોરસ કિમી 45,652 ચોરસ કિમી તો હવે આપણે જે આજે ભણ્યા છે એની ખાલી જગ્યા ભરીશું પેજ નંબર છે તમારો 4 એમાં પહેલી ખાલી જગ્યા છે પહેલી ખાલી જગ્યા છે તમારી ગુજરાતનું પાટનગર કયું છે તો હાલનું પાટનગર કયું છે તો ગાંધી નગર પહેલી ખાલી જગ્યા તમારે લખવાનું છે ગાંધી નગર તમને તો ખાલી જગ્યા આપી છે ખાલી તમારે શબ્દ લખવાનો છે અને ગુજરાતના મુખ્યમંત્રી કયા છે પહેલા પ્રથમ મુખ્યમંત્રી બરાબર જીવરાજ મહેતા અમદાવાદ છે વિજય રૂપાણી બેઠા હતા જીવરાજ મહેતા પ્રથમ મુખ્યમંત્રી હવે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે ઊંચો પર્વત છે ગિરનાર બરાબર હવે ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે સૌથી લાંબી નદી છે સાબરમતી બરાબર તો હવે પાછી ખાલી જગ્યા છે તમારી ગુજરાતમાં જિલ્લાઓ કેટલા છે જિલ્લાઓ છે 33 બરાબર અને હવે છઠ્ઠી ખાલી જગ્યા છે તમારી ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું છે તો એમાં પણ થઈ છે 1,96,000 છે તમારા આગળના પેજમાં અહીંયા 69 આપ્યા છે તે સુધારી લેજો આગળ 9 આગળ 6 પાછો બરાબર આગળના પેજ પર લખ્યું છે 1,96,024 બરાબર હા આગળ સુધારી લેજો હવે તમારી સાતમી ખાલી જગ્યા છે કે ગુજરાતની સ્થાપના ક્યારે થઈ તો ગુજરાતની સ્થાપના થઈ 1960માં હવે તમારે આઠમી ખાલી જગ્યા છે વર્ષ 2021 ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતના 1000 પુરુષોની પુરુષોએ મહિલાનું પ્રમાણ કેટલું છે 1000 પુરુષોએ મહિલાનું પ્રમાણ છે 918 બરાબર હવે નવમી ખાલી જગ્યા છે ગુજરાતની સૌથી મોટી જળ પરિયોજના કઈ છે સરદાર સરોવર બરાબર હવે આપણું છે ગુજરાતમાં પંચાયતી રાજ્યનો અમલ કરા છે ગુજરાતમાં પંચાયતી રાજ્યનો અમલ થયેલો 1963માં ક્યારે થયેલો 1963માં તો આપણે આજે આટલું ભણ્યા છીએ ગુજરાતના વિશે જે માહિતી મળી એ આપણે પેજ નંબર 5 પર સોરી પેજ નંબર 3 પર આપણે જોયું સ્થાપના ક્યારે થઈ પાટનગર કયું સ્થાન કયું ક્ષેત્રફળ કયું કુલ વસ્તી કેટલી દર ચોરસ કિમી કેટલી વસ્તી જિલ્લાઓ કેટલા ગામડા કેટલા તાલુકા કેટલા સ્ત્રી પુરુષનું પ્રમાણ પછી સાક્ષરતાનું પ્રમાણ લોકસભાના સભ્યો કેટલા રાજ્યસભાના સભ્યો કેટલા વિધાનસભાના સભ્યો કેટલા અને પંચાયતી રાજ્યના અમલ પછી પ્રથમ મુખ્યમંત્રી કોણ પ્રથમ રાજ્યપાલ શ્રી કોણ સૌથી લાંબી નદી કોણ સૌથી મોટી નદી કઈ છે બરાબર સૌથી ઊંચો પર્વત કયો છે એ બધું આપણે આજે શીખ્યા છીએ તે જ પ્રમાણે આપણે ખાલી જગ્યા પણ ભણ્યા છે તો એ ખાલી જગ્યા વસ્તુ આવે મને પાછળ કરાવેલું છે એ બધા આજે આજે મેં ભણાવ્યું છે ફરીથી વાંચન કરજો યાદ કરજો અને કાલે પાછા મળીશું મિસ માસ્ટર સાથે ધોરણ 4 માં આજે આપણે ભણીશું છે